જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં સર્વે વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. હા, સર્વે વૈષ્ણવોને મારા પણ ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે વિષય પર ચર્ચા કરવાના છીએ ને તે બહુ જ રસપ્રદ છે. એટલે કલ્પના કરો કે તમને આખા બ્રહ્માંડના સર્જનહારને જમાડવાની જવાબદારી સોંપવામાં આવી હોય. અરે વાહ, આ તો બહુ મોટો અને દિવ્ય અવસર કહેવાય. હા, પણ આ પ્રક્રિયામાં તમારે કોઈ ભવ્ય કે ડરામણા સ્વરૂપની પૂજા નથી કરવાની. તેના બદલે તમારે તેમના પલંગ પાસે એકદમ ધીમા પગલે ચાલવાનું છે, જેથી તેઓ જાગી ન જાય. બરાબર છે. અને રાત્રે ભૂખ લાગે તો કોઈ તકલીફ ન પડે તે માટે તેમના ઓશિકા પાસે થોડો નાસ્તો મૂકવાનો છે. સાચી વાત. અને જ્યારે તેઓ જમતા હોય ને ત્યારે કોઈની નજર ન લાગી જાય તે માટે એક મોટો પડદો ઢાંકી દેવાનો છે. આ જ તો પુષ્ટિમાર્ગની ખરી સુંદરતા છે. બિલકુલ. પણ સાંભળવામાં આ બધું અત્યંત વિરોધાભાસી લાગે છે ને. એટલે જે સ્વયં આખા જગતનું પાલન કરે છે તેને એક નાનકડા પડદા અને રાત્રિના નાસ્તાની શું જરૂર હોઈ શકે? હા, સામાન્ય રીતે દુનિયામાં લોકો ભગવાન પાસે જાય છે કશુંક માંગવા માટે. તેમની દૃષ્ટિમાં ભગવાન એક બહુ મોટી શક્તિશાળી સત્તા છે જે તેમના દુઃખ દૂર કરશે. હા, જેને આપણે ઐશ્વર્ય ભાવ કહીએ છીએ. એકદમ સાચું. પણ જ્યારે મનમાં ઐશ્વર્યનો ભાવ હોય ને ત્યારે ભગવાન અને ભક્ત વચ્ચે એક અંતર રહી જાય છે. એક પ્રકારનો ભય કે સંકોચ રહે છે કે ભગવાન ગુસ્સે થઈ જશે તો? હા, એ ડર તો રહે જ. પણ પુષ્ટિમાર્ગમાં તો આવું નથી ને? ના, જરાય નહીં. શ્રીમદ વલ્લભાચાર્યજી આપણને જે માર્ગ બતાવ્યો તેમાં આ ઐશ્વર્ય કરતાં માધુર્ય અને વાત્સલ્યને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એટલે પ્રભુ કોઈ દૂર બેઠેલી ડરાવનારી સત્તા નથી. બિલકુલ નહીં. અહીં પ્રભુ તો નંદ બાબા અને યશોદાજીના નાના અત્યંત રમતિયાળ લાડલા લાલન છે. આ જ વાત દર્શાવે છે કે પુષ્ટિમાર્ગ કોઈ સામાન્ય પૂજાપાઠનો માર્ગ નથી, પણ એક જીવંત અનુભવ છે. ચોક્કસ. અને જ્યારે પ્રભુને એક નાના બાળક તરીકે સ્વીકારી લેવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે બાળકની ભૂખ અને તરસ પણ બાળકની જેમ જ જોવી પડે. બાળકને ક્યારે ભૂખ લાગે એનું કોઈ ચોક્કસ સમયપત્રક કે ટાઈમ ટેબલ તો હોય નહીં. બરાબર. અને ત્યાં જ પેલો બંટાજીનો ખ્યાલ આવે છે. અચ્છા, બંટાજી વિશે સમજાવો ને. હા, સામાન્ય જગતમાં આપણે સૂકા મેવા કે મીઠાઈ રાખવા માટે ઘરમાં જેને ડબ્બો કહીએ છીએ ને તેને પુષ્ટિમાર્ગીય અલંકૃત બોલીમાં બંટાજી કહેવાય છે. એટલે એ માત્ર કોઈ ધાતુનો ડબ્બો નથી? ના, બિલકુલ નહીં. બંટાજીમાં હંમેશા સૂખડી, સામગ્રી, કાજુ, બદામ, ઇલાયચી કે મિશ્રી પધરાવવામાં આવે છે અને તેની બરાબર સાથે જળપાન માટે જારીજી પણ અચૂક હોય છે. જેથી નાના બાળકને રમતા રમતા ભૂખ લાગે તો તરત જ મળી રહે. હા, તે તરત જ મિશ્રી આરોગી શકે અને જળ પી શકે તેવો આ દિવ્ય પ્રબંધ છે. આને જો આપણે આપણા રોજિંદા વ્યાવહારિક જીવન સાથે સરખાવીએ ને તો સમજવું બહુ સરળ થઈ જાય. એ કેવી રીતે? એટલે જુઓ, એક માતા જ્યારે પોતાના નાના બાળકને લઈને બજારમાં કે કોઈ પ્રસંગમાં બહાર જાય ત્યારે તે હંમેશા પોતાના પર્સમાં એક પાણીની બોટલ અને થોડો નાસ્તો સાથે રાખે જ છે. અરે વાહ, બહુ સુંદર ઉદાહરણ આપ્યું. કારણ કે તેને ખબર છે કે બાળક ગમે ત્યારે ભૂખ્યું થઈ શકે અને જો તેને તરત ખાવાનું ન મળે તો તે રડી પડે. આ જ માતૃત્વનો અને અગમચેતીનો ભાવ બંટાજી અને જારીજી પધરાવા પાછળ રહેલો છે. આ ઉદાહરણ બહુ સચોટ છે. માતાનો જીવ ક્યારે નિશ્ચિંત ન બેસી શકે, તેને સતત બાળકની ચિંતા જ હોય છે. સાચી વાત છે. આથી જ બંટાજી એ કોઈ સામગ્રી રાખવાનું સાધન માત્ર નથી, તે યશોદા મૈયાની અવિરત ચિંતા અને અસીમ પ્રેમનું ભૌતિક સ્વરૂપ છે. હા, તો પછી આ ટેરો શું છે? કારણ કે ઘણા નવા વૈષ્ણવો અવારનવાર આ બે શબ્દો વચ્ચે અટવાતા હોય છે. હા, આ મૂંઝવણ થવી સ્વાભાવિક છે. આપણે હવેલીમાં દર્શન કરવા જઈએ ત્યારે સંભળાય કે બંટો થયો છે અથવા ટેરો થયો છે. જો બંટાજી એ સામગ્રી રાખવાનું પાત્ર છે તો પછી વૈષ્ણવોને ટેરા સાથે આટલી મૂંઝવણ કેમ થાય છે? કારણ કે બંને ક્રિયાઓ દર્શન અને સામગ્રી સાથે જોડાયેલી છે. હું સમજાવું. ટેરો એટલે પ્રભુનો પડદો. ઓહ, પડદો. હા, પુષ્ટિ માર્ગમાં જ્યારે મુખિયાજી પ્રભુને ભોગ ધરાવે, પ્રભુનો શૃંગાર કરતા હોય કે પ્રભુ શયન કરે ત્યારે તેમની અને દર્શનાર્થીઓ વચ્ચે જે એક સુંદર પડદો કરવામાં આવે છે ને તેને આપણી ભાષામાં ટેરો સેરવવો કે ટેરો કરવો કહેવાય છે. અને પછી દર્શન ખુલે એને શું કહેવાય? જ્યારે પ્રભુ જમી લે, તેમની સામગ્રી આરોગાઈ જાય અને તે પડદો ખોલવામાં આવે
ત્યારે તેને ટેરો ખુલ્યો અથવા દર્શન ખુલ્યા કહેવાય છે. બરાબર. એટલે કે જેમાં સામગ્રી રખાય તે બંટાજી અને જે પડદો થાય તે ટેરો. એકદમ સાચું. પણ મારે અહીં તમને થોભાવવા પડશે. આ ટેરાની પાછળનો તર્ક મને થોડો અટપટો લાગે છે. એવું કેમ? આપણે વ્યવહારમાં તો બધા સાથે બેસીને જમતા હોઈએ છીએ. અને ચલો એ છોડીએ, આપણે હમણાં જ વાત કરી કે પ્રભુ સર્વશક્તિમાન જે આખા બ્રહ્માંડના નાયક છે. હા, એ તો છે. તો પછી તેમને જમાડતી વખતે આટલા મોટા પડદાની કે છુપાવવાની શી જરૂર પડે? આ બહુ ઊંડો પ્રશ્ન છે. આપણે સાંભળ્યું છે કે પ્રભુને કોઈની નજર કે દૃષ્ટિદોષ ન લાગે એટલે ટેરો થાય છે. પણ જે સ્વયં ભગવાન છે તેને કોઈ સામાન્ય માણસની નજર કેવી રીતે લાગી શકે? શું આ પ્રભુની શક્તિ પર શંકા કરવા જેવું નથી લાગતું? ના ના, જરાય નહીં. આ ખૂબ જ તાર્કિક પ્રશ્ન છે, પણ તેનો ઉત્તર શક્તિમાં નહીં, પ્રેમની પરાકાષ્ઠામાં છુપાયેલો છે. અચ્છા, એટલે વાત્સલ્ય ભાવને કારણે? બિલકુલ. આપણે સમજવું પડશે કે પુષ્ટિ માર્ગમાં ભક્ત જ્યારે વાત્સલ્ય ભાવમાં ડૂબેલો હોય છે ને, ત્યારે તે પ્રભુના ભગવાન હોવાની વાત જ સાવ ભૂલી જાય છે. ઓ, જેમ કે યશોદાજી. હા, માતા યશોદાને ક્યારેય એવું યાદ નથી રહેતું કે મારો કાનોડો એ કોઈ અવતાર છે કે બ્રહ્માંડનો સર્જનહાર છે. એમના માટે તો એ માત્ર એક સુકોમળ, નમણું અને નાજુક બાળક છે. સાચી વાત છે. જ્યારે ઈશ્વરનું ઐશ્વર્ય ભૂલાય ત્યારે જ સાચો અને નિસ્વાર્થ પ્રેમ પ્રગટે. બરાબર. અને હવેલીમાં દુનિયાભરના અનેક પ્રકારના લોકો દર્શન કરવા આવતા હોય. કોઈ કયા ભાવથી આવે છે, કોની દૃષ્ટિમાં કેવી લૌકિક વાસનાઓ કે નકારાત્મકતા છુપાયેલી છે તે આપણે જાણી શકતા નથી. એટલે એ નકારાત્મક ઉર્જાથી બચાવવા માટે. એકદમ સાચું. એટલે માતા પોતાના વહાલા બાળકને એ મિશ્રિત માનવીય ઉર્જા અને દૃષ્ટિદોષથી બચાવવા માટે ટેરો કરે છે. એટલે કે આ પ્રભુની નિર્બળતા નથી દર્શાવતું, પણ ભક્તના પ્રેમની એ હદ દર્શાવે છે કે જ્યાં તે ઈશ્વરની પણ રક્ષા કરવા તત્પર થઈ જાય છે. વાહ, બહુ જ સરસ રીતે સમજ્યા તમે. જેમ એક સામાન્ય ઘરમાં નાનું બાળક જમતું હોય અને કોઈ બહારની અજાણી વ્યક્તિ આવે તો માં તરત જ બાળકને ઓથે લઈ લે કે મારા છોકરાને નજર ના લાગી જાય. બિલકુલ, એ જ ભાવ. અને આ સિવાય એક બીજું બહુ જ વ્યવહારિક અને મનોવૈજ્ઞાનિક કારણ પણ છે. એ ખરું? પ્રભુ એકાંતમાં એકદમ શાંતિથી પોતાની સામગ્રી આરોગી શકે તે માટે પણ ટેરો અનિવાર્ય છે. અરે હા, એ તો મેં વિચાર્યું જ નહોતું. વિચારો, જો હજારો લોકો તમારી સામે તાકી રહ્યા હોય તો શું તમે શાંતિથી અને આનંદથી ભોજન કરી શકો? નહીં ને? ના ભાઈ, બિલકુલ નહીં. ગભરામણ થઈ જાય. બસ આપણા લાલનને ભોજન કરતી વખતે કોઈ ખલેલ ન પહોંચે, કોઈ ઘોંઘાટથી તેમનું ધ્યાન ન ભટકે અને તેઓ પૂરેપૂરા એકાંતમાં સ્વાદ માણી શકે તે માટે આ પડદો એક સુરક્ષા કવચ બની જાય છે. આ મનોવિજ્ઞાન ખરેખર અદ્ભુત છે. પ્રભુ શાંતિથી આરોગી શકે એ માટે આટલી ઝીણવટભરી વ્યવસ્થા. તો પછી એ સામગ્રી બનવાની પ્રક્રિયા પણ એટલી જ વિશિષ્ટ હશે ને? હા, ખૂબ જ વિશિષ્ટ. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે પુષ્ટિમાર્ગની હવેલી એ કોઈ સામાન્ય મંદિર નથી. સાચી વાત. પુષ્ટિમાર્ગમાં કોઈ મંદિર નથી હોતું, તે પ્રભુનું નંદાલય એટલે કે નંદ બાબાનું ઘર છે. અને ત્યાં કોઈ રસોઈ પણ નથી બનતી. તો શું કહેવાય? આપણે ક્યારેય એવો શબ્દ પ્રયોગ નથી કરતા કે પ્રભુ માટે રસોઈ બનાવી. આપણે હંમેશા એમ કહીએ છીએ કે પ્રભુ માટે સામગ્રી સિદ્ધ થાય છે. વાહ, ભાષાની આ શુદ્ધતા જ ભાવની પવિત્રતા જાળવી રાખે છે. તો આ નંદાલયમાં સામગ્રી સિદ્ધ કરવા માટે કઈ પ્રકારની વ્યવસ્થા હોય છે? હવેલીમાં સામગ્રી સિદ્ધ કરવા માટે બે મુખ્ય અને અલગ વિભાગ હોય છે. અચ્છા, ક્યાં ક્યાં? પ્રથમ છે અનસખડી ઘર. આ વિભાગમાં જળનો એટલે કે પાણીનો સીધો ઉપયોગ કર્યા વિના અથવા પાણીના સંયોગ વિનાની સામગ્રી સિદ્ધ થાય છે. એટલે કે દૂધ, માખણ, મિશ્રી એ બધું. હા, અને વિવિધ પ્રકારના લાડુ, પેંડા વગેરે. અને દ્વિતીય છે સખડી ઘર. આ એ વિભાગ છે જ્યાં જળના સંયોગથી એટલે કે પાણીના ઉપયોગથી સામગ્રી સિદ્ધ કરવામાં આવે છે. જેમ કે ભાત, દાળ, શાક, રોટલી વગેરે ને? બરાબર. પણ અહીં મને એ સમજાવો કે આ પાણીનો જ ભેદ કેમ રાખવામાં આવ્યો છે? જળ વાપરવાથી કે ન વાપરવાથી બે આટલા કડક અને અલગ વિભાગ કેમ? શું પાણી અશુદ્ધ છે? ના, પાણી અશુદ્ધ નથી, પણ પ્રાચીન ભારતીય વિજ્ઞાન અને વૈદિક સિદ્ધાંતો પ્રમાણે જળ એ ઊર્જાનું સૌથી મોટું વાહક એટલે કે કંડક્ટર છે. ઓહ, એટલે એ આસપાસની એનર્જી ખેંચી લે. હા, પાણી બહુ જલ્દી આસપાસના વાતાવરણની, સ્પર્શની
અને વ્યક્તિના મનોભાવોની ઊર્જા ગ્રહણ કરી લે છે. અચ્છા, એટલે સખડી જલ્દી પ્રભાવિત થઈ જાય. બિલકુલ. તેથી જળના સંયોગથી બનતી સામગ્રી એટલે કે સખડી બહુ જલ્દી લૌકિક ઊર્જાથી પ્રભાવિત થઈ શકે છે. તેની શુદ્ધતા જાળવવી બહુ કઠિન છે. એટલે સખડી ઘરના નિયમો વધુ કડક હોય છે. અને અનસખડી માટે જ્યારે જળ વિનાની સામગ્રી એટલે કે અનસખડી લાંબો સમય સુધી પોતાની શુદ્ધતા જાળવી શકે છે. આ બહુ ઊંડું વિજ્ઞાન છે. આ વિજ્ઞાન સમજ્યા પછી હવે મને એક બીજા બહુ પ્રચલિત શબ્દ પાછળનું રહસ્ય સમજાય છે, અપરસ. હા, કારણ કે આ બધી જ પ્રક્રિયા કડક અપરસમાં થાય છે. સામાન્ય જનમાનસમાં તો અપરસનો અર્થ એવો કાઢવામાં આવે છે કે નાહી ધોઈને રેશમી કપડાં પહેરી લીધા અને કોઈને અડ્યા વગર કામ કર્યું એટલે અપરસ પૂરી. અને એ જ સૌથી મોટી અને સામાન્ય ગેરસમજ છે. અપરસ એ માત્ર શારીરિક સ્વચ્છતા કે છૂત અછૂતનો ખ્યાલ નથી. તો સાચો અર્થ શું છે? પુષ્ટિ માર્ગમાં અપરસ એ માનસિક અને દૈવિક શુદ્ધિની એક અત્યંત ઉચ્ચ અવસ્થા છે. જ્યારે કોઈ સેવક કે મુખિયાજી સ્નાન કરીને અપરસમાં પ્રવેશે છે ને, ત્યારે માત્ર તેનું શરીર શુદ્ધ નથી થતું. તો મન પણ શુદ્ધ કરવું પડે? હા, તેને પોતાના મનને પણ લૌકિક વિચારોથી સંપૂર્ણપણે મુક્ત કરવાનો હોય છે. જો કોઈ સેવક રેશમી વસ્ત્રો પહેરીને અપરસમાં સામગ્રી સિદ્ધ કરી રહ્યો છે, પણ તેના મનમાં કોઈના પ્રત્યે ક્રોધ છે, ઈર્ષ્યા છે, હા, અથવા ઘરની કોઈ લૌકિક ચિંતાઓ ચાલી રહી હોય, બરાબર, તો તેની અપરસ ત્યાં જ ખંડિત થઈ જાય છે. મનની અશુદ્ધિ તરત જ જળ અને અન્ન દ્વારા સામગ્રીમાં પ્રવેશી જાય છે. બાપરે! આનો સીધો અર્થ એ થયો કે જ્યારે સામગ્રી સિદ્ધ થતી હોય ત્યારે સેવકનું ચિત્ત સંપૂર્ણપણે પ્રભુના ચરણારવિંદમાં પરોવાયેલું હોવું જોઈએ. એકદમ સાચું. તેની માનસિક તરંગો અને નામસ્મરણની ઊર્જા જ એ સામાન્ય અન્નને દિવ્ય પ્રસાદ અને સામગ્રીમાં રૂપાંતરિત કરે છે. શારીરિક સ્વચ્છતા તો માત્ર શરૂઆત છે. અસલી કસોટી તો મનની એકાગ્રતા છે. ચોક્કસ. અને આ જ કારણે પુષ્ટિમાર્ગની સામગ્રીનો સ્વાદ આખા વિશ્વમાં સૌથી અનોખો અને દિવ્ય હોય છે. કારણ કે તેમાં અપરસની શુદ્ધતા અને વાત્સલ્યનો ભાવ ભળેલા હોય છે. તો હવે આ કડક માનસિક અને શારીરિક અપરસમાં સિદ્ધ થયેલી સામગ્રી પ્રભુ સુધી પહોંચાડવાના પણ અમુક ચોક્કસ નિયમો હશે ને? ના ચાંદીના હોય છે. આપણે ત્યાં અષ્ટયામ સેવા થાય છે. એટલે કે વહેલી સવારે મંગળાથી લઈને રાત્રે શયન સુધી દિવસના 8 પ્રહેરની સેવા. વાહ! અને મેં સાંભળ્યું છે કે ઋતુ પ્રમાણે પ્રભુનો ભોગ પણ બદલાય છે, સાચું ને? એકદમ સાચું. ઋતુનું પણ ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. એટલે કે જેમ આપણને ઋતુ પ્રમાણે અલગ જમવાનું જોઈએ તેમ પ્રભુ માટે પણ. જી. ઉનાળાની સખત ગરમીમાં પ્રભુને શીતળતા પ્રદાન કરતી સામગ્રી ધરવામાં આવે છે અને શિયાળામાં કડકડતી ઠંડીમાં ઉષ્ણ અને પૌષ્ટિક સામગ્રી ધરવામાં આવે છે. પણ આ બધી જ સામગ્રી ધરાવવામાં એક નિયમ એવો છે જેના વિના બધું જ અધૂરું છે. હા, તુલસી દલનો મહિમા. આ તુલસી દલનો નિયમ બહુ રસપ્રદ છે. આપણે ત્યાં કહેવાય છે કે તુલસી વિના પ્રભુ કશું આરોગતા નથી. પણ અહીંયા મને એક પ્રશ્ન ઊભો થાય છે. ચોક્કસ, પૂછો ને. ધારો કે કોઈ વૈષ્ણવે 56 ભોગ ધર્યા હોય, અતિ કિંમતી સોના ચાંદીના વાસણો હોય, અત્યંત મહેનતથી સામગ્રી સિદ્ધ કરી હોય, હા, પણ માત્ર એક પાંદડું, એક તુલસી દલ ન હોય, તો પ્રભુ કેમ સ્વીકાર ન કરે? શું એક પાંદડાનું મૂલ્ય આટલી બધી કિંમતી સામગ્રી કરતાં વધુ છે? આ માત્ર કોઈ પાંદડાની વાત નથી. પુષ્ટિ માર્ગમાં તુલસીજી એ વનસ્પતિ નથી. તે ભક્તના સંપૂર્ણ આત્મસમર્પણનું અને અનન્ય ભક્તિનું જીવંત પ્રતીક છે. અચ્છા, એટલે સમર્પણનો ભાવ છે. બિલકુલ. શ્રી ઠાકુરજી કોઈ પદાર્થના, સોના ચાંદીના કે મિષ્ઠાનના ભૂખ્યા નથી. એ તો આખા બ્રહ્માંડના સ્વામી છે. એમને ભૌતિક વસ્તુઓની શું કમી છે? સાચી વાત છે, એમને કોઈ કમી ના હોય. તેઓ તો માત્ર ને માત્ર ભક્તના સમર્પિત ભાવના ભૂખ્યા છે. જ્યારે ભોગ પર તુલસીદલ પધરાવવામાં આવે છે ને, ત્યારે વૈષ્ણવ એવો દૃઢ ભાવ કરે છે કે આ સામગ્રી સાથે હું મારું જીવ, મારું સર્વસ્વ, મારો અહંકાર પ્રભુના ચરણોમાં અર્પણ કરું છું. એટલે કે તુલસી વિનાની સામગ્રી એ ભાવ વિનાનો કોરો પદાર્થ છે. હા, તુલસી એ ભક્તિની એક પ્રકારની સિગ્નેચર છે, એક મોહર છે કે આ સામગ્રી સંપૂર્ણ પ્રેમ અને સમર્પણથી તરબતર છે. વાહ!
એટલે કે જ્યાં સુધી જીવનું સમર્પણ ન થાય ત્યાં સુધી ઈશ્વર તેનો સ્વીકાર કરતા નથી. બિલકુલ નહીં. આ જાણીને હૃદય ભાવવિભોર થઈ જાય છે. આપણે દિવસભરની આ અષ્ટયામ સેવા અને દર્શનની વાત કરી, પણ મારે દિવસના અંતિમ ચરણ એટલે કે શયન સમયના અદ્ભુત ભાવ વિશે ખાસ ચર્ચા કરવી છે. હા, શયન સમયનું ભાવ તો બહુ જ અદ્ભુત હોય છે. રાત્રિના સમયે જ્યારે આખો દિવસ પૂરો થાય છે ત્યારે આ વાત્સલ્ય ભાવ તેની ચરમસીમાએ કેવી રીતે પહોંચે છે? શયન સમયનો ભાવ એટલો હૃદયસ્પર્શી અને ઊંડો છે કે તે સાંભળીને કોઈ પણ સંવેદનશીલ વૈષ્ણવની આંખોમાં હર્ષાશ્રુ આવી જાય. એવું તો શું થાય છે ત્યારે? આખો દિવસ રમીને ભોજન કરીને જ્યારે આપણા પ્રભુ થાકી જાય છે અને રાત્રે પોડે છે ને, ત્યારે તેમની શૈયાજી પાસે એટલે કે પલંગની એકદમ નજીક ઝારીજી અને બંટાજી અચૂક પધરાવવામાં આવે છે. દિવસ દરમિયાન તો પ્રભુ જાગે છે એટલે સામગ્રી જોઈએ તે સમજાય, પણ પ્રભુ સૂઈ ગયા પછી રાત્રિના અંધકારમાં તેમની પાસે પલંગની બાજુમાં સામગ્રી રાખવાનું શું પ્રયોજન છે? આજ તો વાત્સલ્યની ખરી ઊંચાઈ છે. યશોદા મૈયાના મનમાં એક માતા તરીકે સતત એવો વિચાર ચાલે છે કે મારો લાલન હજુ બહુ નાનો છે. એટલે માતાની ચિંતા? હા, જો મધ્યરાત્રિએ અચાનક તેની આંખ ખુલી જાય, તે જાગી જાય અને તેને ભૂખ કે તરસ લાગે તો તે શું કરશે? અંધારામાં તે કોને ઉઠાડવા જશે? અરે રે, સાચી વાત છે. કોઈ ન મળે તો તે ડરીને રડી પડે તો? બસ આ ચિંતા અને અસીમ વાત્સલ્યના કારણે જ પ્રભુની એકદમ નજીક તેમના હાથ પહોંચે ત્યાં બંટાજી અને ઝારીજી મૂકવામાં આવે છે. જેથી જો આપણા લાલન રાત્રે જાગે તો તેઓ સ્વયં જ પોતાના હાથે બંટાજીમાંથી મિશ્રી આરોગી શકે અને ઝારીજીમાંથી જળપાન કરી શકે અને તેમને કોઈ પણ પ્રકારનો કષ્ટ ન પડે. એકદમ સાચું. આહા, આ કલ્પના જ કેટલી દિવ્ય અને અદ્ભુત છે. દુનિયાના કોઈ ધર્મ કે સંપ્રદાયમાં ઈશ્વર સાથે આટલી હદે આત્મીયતા અને આવો માતૃભાવ કદાચ જ જોવા મળે. આપણે કોઈ અદૃશ્ય સત્તાની નહીં, પણ ઘરના જ એક અત્યંત વહાલા સભ્યની સંભાળ લઈ રહ્યા છીએ તેવો આ જીવંત વ્યવહાર છે. બિલકુલ, આ જીવંત ભાવ જ તો આપણી મૂડી છે. આ આખી ચર્ચામાંથી એક બહુ જ સ્પષ્ટ તારણ સમજાય છે. પુષ્ટિ માર્ગમાં પદાર્થનું, કિંમતી વસ્તુઓનું કે દેખાડાનું કોઈ જ મહત્વ નથી. અહીં માત્ર ભાવનું મહત્વ સર્વોપરી છે. હા, ભાવ વિના બધું નકામું જ છે. બંટાજી એ કોઈ માત્ર ચાંદી કે સોનાનું ધાતુનું પાત્ર નથી, પણ તે ભક્તના હૃદયનો સમર્પિત પ્રેમ છે. અને ટેરો એ માત્ર કોઈ કાપડનો ટુકડો નથી, પણ એ પ્રભુની સુરક્ષા માટે તત્પર એવી માતા યશોદાની સાડીનો પાલવ છે. એકદમ યથાર્થ વાત કહી તમે. પુષ્ટિ માર્ગની સુંદરતા જે છે કે અહીં દરેક ક્રિયા, દરેક વસ્તુ અને દરેક નિયમ પાછળ એક જીવંત ભાવ રહેલો છે. જો વૈષ્ણવો આ ભાવદ્રષ્ટિ કેળવી લે ને, તો તેમનું જીવન ખરેખર ધન્ય બની જાય. સાચી વાત છે. આ સત્સંગને વિરામ આપતા પહેલા હું શ્રોતાઓને એક બહુ જ વિચારવા જેવો પ્રશ્ન અને વિચાર આપી જવા માંગુ છું. ચોક્કસ. આપણે ઘણીવાર એવું વિચારતા હોઈએ છીએ કે પ્રભુને આટલા નાના અને નિર્બળ બાળક શા માટે માની લેવા? શું આનાથી ઈશ્વરનું કદ નાનું નથી થઈ જતું? હા, આ પ્રશ્ન ઘણાને થતો હોય છે. પણ હકીકત એ છે કે પ્રભુને નાના બાળક માની લેવાથી પુષ્ટિમાર્ગ પ્રભુને નાના નથી કરતો, પણ ભક્તના હૃદયમાં રહેલી નિસ્વાર્થ પ્રેમ કરવાની ક્ષમતાને અનંત ગણી મોટી કરી દે છે. અદ્ભુત વાત છે આ. વિચારો, જ્યારે આપણે કોઈ નિર્બળ કે નાના બાળકની કાળજી લઈએ છીએ ને, ત્યારે આપણો પોતાનો અહંકાર સાવ ઓગળી જાય છે. અને કદાચ એ અહંકાર ઓગાળવા માટે જ સર્વશક્તિમાન પ્રભુએ આ બાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જેથી આપણી અંદરનો વાત્સલ્ય પ્રેમ ખીલી શકે. સાવ સાચી વાત છે. હવે પછી જ્યારે પણ કોઈ વૈષ્ણવ હવેલીમાં દર્શન કરવા જાય અને ટેરો થયેલો જુએ અથવા બંટાજીના દર્શન કરે, ત્યારે તેમને તે માત્ર વસ્તુઓ નહીં, પણ આ સમર્પિત વાત્સલ્ય ભાવ જ દેખાવો જોઈએ. હા, એ જ સાચા દર્શન છે. મારો આ વિડિયો દ્વારા એક નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન બધા વૈષ્ણવો સુધી પહોંચે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયોને વોટ્સઅપ પર શેર કરજો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને આવનારા વિડિયોમાં આપણે કયો વિષય લેવો જોઈએ તે માટે નીચે કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.